નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે મકાઈ પનીરનું શાક બનાવીશું. તો મકાઈ પનીરમાં આપણને જોશે, મેં અહીંયા 1 કપ મકાઈ લીધી છે, 3 નંગ ટમેટાની ગ્રેવી, 2 નંગ કાંદાની ગ્રેવી, થોડીક દ્રાક્ષ, તેલ, 1 ચમચી ખાંડ, 1 વાટકી પનીરના ટુકડા, અડધી ચમચી હિંગ, 2 ચમચી કોર્નફ્લોર લીધો છે જે મેં દહીંમાં મિક્સ કરી લીધો છે, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, આદુ લસણની પેસ્ટ, મગજત્રીના બી, અડધી ચમચી હળદર, કાજુના ટુકડા, લીલા ધાણા, પંજાબી મસાલો, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. મેં અહીંયા પાણી ગરમ કરવા મૂકી દીધું હતું, તો પાણી ઉકળી ગયું છે. તો આપણે પહેલાં મકાઈ બાફી લેશું. તો અહીંયા મેં મકાઈ લીધી છે દાણા, એ બાફી લેશું. એમાં આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું અને અડધી ચમચી મીઠું નાખી અને બાફી લેશું અને બરાબર હલાવી લેશું. તો આપણે વચ્ચે એકવાર શેક કરી લેશું. તો હજી આપણે 5 મિનિટ રહેવા દેશું, એટલે ફક્ત 10 મિનિટ થાય છે ચડતા. તો હવે આપણી મકાઈ બફાઈ ગઈ છે. તો આપણે ગેસ બંધ કરી અને આ રીતે મેં એક તપેલી નીચે રાખી અને ઉપર જાળી રાખી છે, એમાં આપણે નાખી દઈશું. હવે આપણે ગેસ શરૂ કરી કડાઈ મૂકી તેમાં આપણે તેલ નાખીશું. આપણે 5 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે તેમાં રાઈ અને જીરું નાખી દઈશું. પછી આપણે તેમાં 1 ચમચી હિંગ નાખી દઈશું, 1 ચમચી હળદર નાખી દઈશું અને કાંદાની ગ્રેવી નાખી દઈશું. અને મિક્સ કરી લેશું. હવે આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી અને થોડી વાર સડવા દેશું. આપણે આ રીતે થોડુંક ઉકળી જાય એટલે આપણે તેમાં આદુ લસણની પેસ્ટ નાખી દઈશું. અહીંયા મેં કોર્નફ્લોર લીધો તો એ પણ નાખી દઈશું. અને બધું બરાબર મિક્સ કરી લેશું. મગજત્રીનો પાવડર નાખી દઈશું અને પંજાબી મસાલો નાખી દઈશું. એ બધું બરાબર મિક્સ કરી લઈશું.
मैं अहींया 1 चमची खांड लीधी छे ते पण नाखी देशुं। सूकी द्राक्ष लीधी छे ते नाखी देशुं। काजू ने लाल मरचू पाउडर नाखी देशुं। बधुं बराबर मिक्स करी लेशुं। आपणे हवे थोडું पाणी नाखवानुं छे। पाणी नाखी अने बधुं सरस रीते हलावी लेवानुं छे। एक सरखुं मिक्स थई जाय। हवे आपणे तेमां जे मकाई बाफी हती ए नाखी देशुं। हवे आपणे पनीरना टुकड़ा नाखी देशुं। पछी आपणे तेमां स्वाद अनुसार मीठुं नाखी देशुं। बराबर मिक्स करी लेशुं। हवे आपणे तेने थोड़ीक वार माटे सड़वा देशुं जेथी बधुं तेल आपणे उपर वही आवे अने सरस रीते सड़ी जाय। आपणुं तेल सरस उपर आवी गयुं छे। हवे आपणे तेमां લીલા ધાણા નાખી દેશું ને બરાબર મિક્સ કરી લેશું। तो હવે આપણે 2 મિનિટ માટે રેવા દેશું, પછી આપણે ગેસ બંધ કરી દેશું। तो હવે આપણે ગેસ બંધ કરી દેશું અને એક બાઉલમાં કાઢી લેશું। तो मित्रों तैयार है आपणुं मकाई पनीरनुं शाक।